जय माताजी मित्रों, આપણે ડેમોમાં ખોડિયારમાંનું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થાય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। ઇન્સ્ટાગ્રામ આઈડીની પણ લિંક આપેલી છે મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી શકો છો મિત્રો। અને હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો મિત્રો। તો ચલો હવે આપણે એલાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે, પ્લસનું આઇકન દબાવી દેવાનું। આપણે ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવાનું એટલે પેનવાળા આઇકન પર ટચ કરી દઈશું। 1080 તેવી ચાલી કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું। આપણે પહેલાં મિત્રો આપણે એક સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું મિત્રો। ઓડિયોમાંથી લઈ શકો છો મિત્રો, ઇમેજ અને વિડીયોમાંથી એક્સ્ટ્રા ઓડિયો કરીને આપણે સોંગ લઈ શકીએ છીએ મિત્રો। હું ઓડિયોમાંથી લઈ લઉં છું મિત્રો। સોંગ લીધા પછી હવે મિત્રો આપણે ખોડિયારમાંનું ફોટો એડ કરીશું મિત્રો। ફોટો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ અને વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। ટેલિગ્રામ ચેનલ પર મળી જશે મિત્રો મટીરિયલ તમને। ફોટો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું મિત્રો। ત્રીજા નંબરના ઓપ્શન પર થોડું ઝૂમ કરી લેવાનું ફોટાના મિત્રો। સાધારણ બેક જવાનું મિત્રો, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટા પર ટચ કરીશું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે એક ફોટો પીએનજી એડ કરીશું। ફોટો પીએનજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। ફોટો પીએનજી લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, બીજા નંબરના ઓપ્શન પર જઈને 90 ડિગ્રી કરી લઈશું મિત્રો। આ રીતે પહેલા નંબરના ઓપ્શન પર આ રીતે ઉપર સેટ કરી લેવાનું મિત્રો। આપણે મિત્રો સેટ કર્યા પછી બેક જવાનું, આપણે બોર્ડર એન્ડ શેડો પર જઈશું। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનો મિત્રો। બેક જવાનું મિત્રો, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, આ ઓપ્શન દબાવી દેવાનું, પીએનજી પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે બીજો ફોટો પીએનજી એડ કરીશું। ફોટો પીએનજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ અને વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। ફોટો પીએનજી લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું, બીજા નંબરના ઓપ્શન પર જઈને 90 ડિગ્રી કરી લેવાનું મિત્રો। આ રીતે સેટ કરી લઈશું મિત્રો। આપણે બેક જવાનું મિત્રો, બોર્ડર એન્ડ શેડો પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનો મિત્રો। બેક જવાનું, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું અને ઓપ્શન દબાવી દેવાનું, પીએનજી છેલ્લે સુધી આવી જશે મિત્રો। હજુ મિત્રો આપણે એક પીએનજી એડ કરીશું। પ્લસનું આઇકન દબાવવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। ઓલ મટીરિયલ મિત્રો ટેલિગ્રામ ચેનલ પર મળી જશે તમને। પીએનજી લીધે પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું, બીજા નંબરના ઓપ્શન પર જઈને 90 ડિગ્રી કરી લેવાનું, પહેલા નંબરના ઓપ્શન પર જે આ રીતે સેટ કરી લઈશું મિત્રો। બેક જવાનું મિત્રો, બોર્ડર એન્ડ શેડો મળી જઈ શેડો ઓન કરી લેવાનો મિત્રો। આપણે સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, પીએનજી પર ઓકે પણ ઓપ્શન દબાવી દેવાનું, છેલ્લે સુધી આવી જઈશું મિત્રો। હવે મિત્રો આપણે પાર્ટિકલ લગાવીશું। પાર્ટિકલ લગાવવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। પાર્ટિકલ લીધા પછી પ્લસનું આઇકન દબાવી દઈશું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, બીજા નંબરના ઓપ્શન પર જઈને 90 ડિગ્રી કરી લેવાનું મિત્રો। આ રીતે
બેક જવાનું મિત્રો, ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો, ફિલ સ્ક્રીન કરી લઈશું। બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું, લાઇટ એન્ડ પર જઈ સ્ક્રીન કરી લેવાનું મિત્રો। પાર્ટિકલ આટલા સુધી જ આવે છે મિત્રો, પાર્ટિકલ પર ઓકે આપીશું। કોપી વાળા પર જવાનું, કોપી લેયર કરવાનું, ફરીથી કોપી વાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો। આટલે આવી ફરીથી કોપી વાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો। પાર્ટિકલ છેલ્લે સુધી આવી જશે આપણું મિત્રો। હવે મિત્રો આપણી ચેનલનો જે લોગો હોય આપણે લગાવી દેવાનો મિત્રો। મિત્રો આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે, હું તમને પ્લે કરીને બતાવી દઉં। વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો। ચેનલને જય માતાજી।